सोमनाथ महादेव की जय, कुलदेवी मात की जय। सहस्राक्ष सहस्रपाद सभूमिं विश्वतो गत्वा अत्यतिष्ठत्तदाङ्गुलस्य स्वाहा यद्भूतं यच्च भव्यम् उदामृतत्वस्येषानः यदन्नेनातिरोहति ॐ एतावानस्य महिमा अतोऽध्यायागस्य पूरुषः पादोऽस्य विश्वाभूतानि त्रिपादस्यामृतन्द्रितो त्रिपादूर्ध्व उदयपुरुषः पादोऽस्येह भवात् पुनः प्रतो विश्वं व्यक्रामत शासनानशने अभिस्वाहा तस्मात् विराट जायत विराजो अधिपुरुषः स जातो अत्यरिच्यत पश्चात् भूमिमथो पुनः स्वाहा। बोलो श्री सोमनाथ महादेव की जय, कुलदेवी मात की जय, अपना अपना माता पिता की जय। सरपंच श्री અને એના સદસ્યો, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અને એના સદસ્યો શ્રી તથા નીલકંઠ સેવા સમાજના પ્રમુખ શ્રી અને એના સદસ્યોએ, પછી ઓછા ગામની જનતા, વાલિયા ભાઈઓ બહેનો અને દીકરીઓ બહેનો અને માતાઓ, આજનો જે આ સત્કાર અમે કરી રહ્યા છીએ, મને આજે 90 વર્ષ પૂરા થઈ 31મા પ્રવેશ કર્યો છે, તેમાં સરકારે પણ મારું સન્માન કર્યું છે। હવે આ બાબતમાં મારી હિસ્ટ્રી બતાવું તો 1/7/68ના રોજ હું શામળાથી બદલી અને અહીં આવ્યો ત્યારે ફક્ત 2 શિક્ષક, નિશાળ નંબરે એક અર્જનભાઈ સોલંકી બાલાગામવાળા ગુજરી ગયા, પછી નિશાળ પણ આથમને જ આપી હતી, ધોરણ પણ 7 નહીં, એટલે મારા પહેલાંના જે ભાઈઓ શિક્ષક તરીકે હતા તેની 7મું ધોરણ કાઢી નાખ્યું, પછી મેં મંજૂરી માગી અને 7મું ધોરણ ચાલુ કર્યું, અને આ ચેતુભાઈ ઠાકર, ભીખુભાઈ પઢિયાર, લીલાભાઈ એ બધા બાલાગામ અને કોઈ બગસરા ભણવા જતા। પછી અહીંયા 7મું ધોરણ ખોલ્યું એટલે મેં આ પરીક્ષા કરી। મારા દરમિયાન 2 શિક્ષકો વધારી અને એમાં મારા ગામના જ શિક્ષકોને મેં અહીં ખેંચી લીધા। એક વેરજીભાઈ ગોઢાણીયા, ચતુભાઈ, હંસાબેન, અજુભાઈની દીકરી અને 4 હું તો 4 ગામના, પછી 6 બહેનો આવ્યું, 10 જણાનો સ્ટાફ કર્યો, 10 જણાનો અહીં અમે સ્ટાફ કર્યો અને નવી નિશાળ ટ્રાન્સફર કરી। આજથી સુધી જે કામ કર્યું છે ભગવાનની દયા, માતાજીની દયા, શંકર દાદાની દયા, અને અત્યારે આ કામ કરીને આજે હું નિવૃત્ત થયા છે। હવે આપ સૌને ખબર હશે કે આપણે ગામ દીઠ ઘર દીઠ એક નોતરું અમારા તરફથી છે, તો આપણે 6 વાગે બધા ભાઈઓ ત્યાં ભોજન માટે, પ્રસાદી માટે પહોંચી જશો તેવી સૌને વિનંતી। મારા પિતાશ્રી અત્યારે 90 વર્ષ થઈ ગયા, વૃદ્ધ ઉંમર છે, છતાં પણ આ ગામના લોકોએ જે તેમને વડીલ તરીકે માન અને સન્માન આપ્યું છે એ માટે પણ અમે આ ગામના સદત અને કાયમી આભારી રહેશું, અને આ ગામ પ્રત્યે અમને હજી પણ લાગણી છે અને ભવિષ્યમાં પણ રહેશે। જય હિન્દ, જય ભારત, જય ભોલેનાથ।